हेलो फ्रेंड्स, वेलकम टू कल्पनास किचन। आज આપણે કોર્ન કટલેટ બનાવીશું, તો ચાલો શરૂ કરીએ। આજે આપણે કોર્ન કટલેટ્સ બનાવીશું। એના માટે મેં 1 કપ બાફેલા મકાઈના દાણા લીધા છે, અડધો કપ ફ્રોઝન વટાણા લીધા છે, 1 મીડિયમ સાઈઝનું ગાજર લીધું છે જેને મેં છીણી લીધું છે, 3 ટેબલસ્પૂન ચણાનો લોટ લીધો છે જેને મેં કોરો શેકી લીધો છે, તેલ વગર જ શેકી લેવાનો છે, 1 મીડિયમ સાઈઝની ડુંગળી લીધી છે જેને ઝીણી કાપી લીધી છે, 1 કેપ્સિકમ લીધું છે એને પણ મેં ઝીણું કાપી લીધું છે, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, 1 ટીસ્પૂન ચાટ મસાલો લઈશું, ચાટ મસાલાની જગ્યાએ ગરમ મસાલો પણ લઈ શકાય છે, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર, 2 લીલા મરચાં કાપીને લીધા છે, અડધો ઇંચ આદુનો ટુકડો લીધો છે જેને મેં છીણી લીધો છે, 5 બટાકા લીધા છે અને 3 સ્લાઇસ બ્રેડની લીધી છે અને એને મેં આવી રીતે બ્રેડ ક્રમ્સ કરી લીધા છે। તો સૌથી પહેલાં આપણે બટાકાને છીણી લઈશું અને આ મકાઈના દાણા છે એને આપણે મિક્સરમાં કચરા ક્રશ કરી લઈશું અને 1 ટેબલસ્પૂન આખા રવા દઈશું। આ રીતે બટાકા સરસ છીણી લીધા છે અને મિક્સરમાં મકાઈના દાણા પણ આવી રીતે સરસ કચરા ક્રશ કરી લીધા છે। હવે મિક્સ કરી લઈએ। આ ક્રશ કરેલી મકાઈ લઈ લઈએ, બ્રેડ ક્રમ્સ લઈએ, ગાજર લઈએ, વટાણા ઉમેરીએ, ડુંગળી ઉમેરીએ, કેપ્સિકમ ઉમેરીએ, મકાઈના દાણા લઈએ, આદુ મરચાં લઈએ, ચણાનો લોટ ઉમેરીએ, શેકેલા ચણાનો લોટ છે, મીઠું ઉમેરીએ, ચાટ મસાલો ઉમેરીએ, લાલ મરચું પાવડર અને હળદર ઉમેરીએ, કાપેલા લીલા ધાણા ઉમેરીએ, 1 ટીસ્પૂન લીંબુનો રસ ઉમેરીશું। હવે બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈએ અને જરૂર પડશે તો આપણે ચણાનો લોટ અથવા બ્રેડ ક્રમ્સ ઉમેરીશું। તો બધી વસ્તુ મિક્સ કરી દઈએ। સરસ મિક્સ થઈ ગયું છે। હવે આપણે તેલવાળો હાથ કરી અને કટલેટ્સ વારી દઈશું। આ રીતે તેલવાળા હાથ કરી દીધા છે અને આપણે એમાંથી કટલેટ્સ વારી દઈશું। તમે તમારા ચોઈસ પ્રમાણે આકાર આપી શકો છો। હું અત્યારે આ રીતે શેપ આપું છું। આ રીતે બધી જ કટલેટ્સ વાળીને તૈયાર કરી દઈએ। આ રીતે બધી કટલેટ્સ વરાઈ ગઈ છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે। તો હવે આપણે ડીપ ફ્રાય કરી દઈએ। તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે ફાસ્ટ ફ્લેમ પર જ તળી દઈશું। નીચેની સાઈડ ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે ફેરવી દઈશું। સરસ કલર આવી ગયો છે। આ રીતે આપણે બધા તળી લઈએ અને ફાસ્ટ ફ્લેમ પર જ તળવાનું છે। જો ધીમા ગેસ ઉપર તળીશું તો અંદર તેલ ભરાઈ જશે અને બધી જ વસ્તુ આપણે કૂક કરીને લીધી છે એટલે ફાસ્ટ ફ્લેમ પર તળીશું તો કશો જ વાંધો નહીં આવે। આપણી કટલેટ્સ સરસ તળાઈ ગઈ છે, લઈ લઈએ અને આ જ રીતે બધી જ કટલેટ્સ તળીને તૈયાર કરી દઈએ। આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ। તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી કોર્ન કટલેટ્સ, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો। થેન્ક યુ।